આજે આપણે ભણતા પહેલા એક જોડો પ્રમો બોલીશું. તમારા ઘરે બધા મમ્મી શાકભાજી લેવા જાય છે ને, ક્યાંક મમ્મી શાકભાજી લાવે છે ને, ટામેટું પણ લાવે છે ને, તો આજે આપણે ટામેટીનું એક જોડો પ્રમો બોલીશું. લાલ લાલ ટામેટું રસી ભરેલું ટામેટું, જીરું નાખો મીઠો નાખો, ખાઓ મજાનું ટામેટું. લખીએ કક્કોની બુકમાં પોપકોર્ન સાથે. આજે આપણે કથી ધ નો મુહાવરો શીખીશું. ચિત્રને યોગ્ય મૂળા અક્ષર સાથે જોડો. અહીંયા ઘડી અલગ અલગ ચિત્ર આપ્યા છે અને વચ્ચે મૂળા અક્ષર લખ્યા છે, તો આ ચિત્ર છે ને તેને આપણે આ મૂળા અક્ષર સાથે જોઈન્ટ કરવાના છે. પણ જો પહેલા ઘરનું ચિત્ર છે ને તેને ઘરના સાથે જોઈન્ટ કરેલું છે, એવી જ રીતે આપણે બીજા ચિત્રો પણ જોઈન્ટ કરવાના છે. તો હવે આ સાનું ચિત્ર છે, કમળનું છે, તો ક કમળનો ક, ખ ખજૂરનો ખ. આ સાનું ચિત્ર છે ચકલીનું છે, તો ચ ચકલીનો ચ, ગ ગણપતિનો ગ, અને છ છત્રીનો છ. એવી જ રીતે નીચે પણ ચિત્રો અલગ અલગ ચિત્રો આપ્યા છે અને વચ્ચે મૂળાક્ષર લખ્યા છે. આ ઉપરના મૂળાક્ષર જોઈન્ટ કર્યા ને ચિત્ર સાથે, એવી રીતે આને પણ આપણે જોઈન્ટ કરવાના છે. આ શું છે? જળનું છે, તો ઝ ઝર નાનો ઝ, ટ ટપાલીનો ટ, ઢ ઢગલાનો ઢ, જ જલેબીનો જ, ડ ડમરૂનો ડ, અને ઠ ઠળિયાનો ઠ. હવે આપણે દરેક હરોળમાં જુદા પડતા મૂળા અક્ષર ઉપર છેકો કરીશું. અહીંયા આપણે અલગ અલગ મૂળા અક્ષરો આપ્યા છે, પણ જે સરખા મૂળાક્ષર હોય ને એના સિવાયના મૂળાક્ષર હોય ને એની ઉપર આપણે છેકો કરીશું. જો અહીંયા ગળી ઘ ઘન ઘ ઉપર છેકો કર્યો છે ને, એવી જ રીતે હવે આપણે ખ છે, તો હવે આમાં કયા મૂળ અક્ષર અલગ પડે છે? જ, તો જ જમરૂકના જ ઉપર આપણે લીટી કરીશું. એવી જ રીતે ગ છે, તો ગ ગણપતિના ગમાં કયા છૂટું પડે છે? અલગ શબ્દ પડે છે જ, તો એમાં આપણે લીટી કરીશું. એવી જ રીતે આમાં પણ ટ ઠ અને ડ ડ બાનો ડ. હવે આપણે જ ઝ ટ ઠ ડ ઢ મૂળાક્ષર શોધી તેના ઉપર ગોળ કરો. હવે અહીંયા અલગ અલગ મૂળાક્ષરો આપ્યા છે, પણ હવે આપણે જે અહીંયા મૂળાક્ષર લખ્યા છે ને એક મૂળાક્ષરો આમાં શોધવાના છે અને એની ફરતે આપણે ગોળ કરવાનું છે. તો હવે આપણે પહેલો કયો મૂળાક્ષર છે? જ, તો જ જમરૂકનો મૂળાક્ષર છે ને એની ઉપર આપણે ગોળ કરીશું. પછી છે જ જબલાનો જ, તો જ. પછી હવે આપણે ટ, ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ. હવે આપણે થ ઠળિયાનો થ શોધીશું. થ ઠળિયાનો ઠ, થ ઠળિયાનો ઠ, ઠળિયાનો ઠ. પછી શું આવે? દ ડબ્બાનો ડ આવે, દ ડબ્બાનો ડ, દ ડબ્બાનો ડ. હવે આપણે ઢ ઢગલાનો ઢ શોધીશું. ઢ ઢગલાનો ઢ, ઢ ઢગલાનો ઢ. જોઈને બાળ મિત્રો, આજે આપણે કથી ઢ નો મુહાવરો શીખી ગયા ને, એમાં આપણે સરખા ચિત્રોને મૂળાક્ષર સાથે જોઈન્ટ કર્યા, અલગ પડતા મૂળાક્ષર ઉપર છેકો માર્યો અને જે અહીંયા ઘડી મૂળાક્ષર આપ્યા છે ને એની ફરતે ગોળ કર્યો ને, તે તમારે હવે લખીએ કક્કોની બુકમાં તમારે પણ આ એક્ટિવિટી કરવાની છે અને સરસ રીતે તમારે સારા અક્ષરે લખવાનું પણ છે. બાય.